હવે તેમાં વાત મામેરાથી આગળ નીકળી ઓઢામણા સુધી પણ પહોંચી ગઈ છે। તમારી નિશ્ચિત છે, લીડ વધારવાની છે। ઇધર ન કો બટેંગે ન કોઈ કટેંગે, ચૌધરી ને સર્વ સમાજ ના મતો સાથે રહેશે, સત્ય ની સાથે રહેનારો ચૌધરી સમાજ છે। અમે કોઈને બાટવા નથી કાટવા, અમે બધા સાથે લઈને ચાલનારા છીએ। કે સ્વરૂપજી છે અલ્પેશભાઈ ઠાકોર ના ઉમેદવાર છે અને માવજીભાઈ છે શંકરભાઈ ચૌધરી ના ઉમેદવાર છે। અને 14 વર્ષ નો વનવાસ રામે પર ભોગવ્યો તો અને મને તો 30 વર્ષ નો વનવાસ છે, પરંતુ મારું મોહા છે હિન્દુ ભાગ્ય એની બેનું મારું બેન એટલે તમારી પાસે ભવન માટે આવ્યો છું। આપ સૌ જુઝેણો ગુલાબસિંહ નું ભરવાની તમને વિનંતી કરવા આવ્યો। રહી માવજીભાઈ ની વાત, માવજીભાઈ નું કોને પ્રોત્સાહન છે, કોના પૈસા થી લડે છે, આ બધો વિષય સ્પષ્ટ થઈ ગયો, સમાજ જાણે છે। બે ત્રણ દડાન ફાઇટ મેલો એટલે કમ સે કમ વાતાવરણ બગાડે, પણ આ બધાને સહન કરી લેજો। જેમ જેમ ચૂંટણીના દિવસો નજીક આવી રહ્યા છે તેમ તેમ વાવનો ત્રિપાંખીયો જંગ વધુ ને વધુ ઘેરો થઈ રહ્યો છે। પ્રચારના ઢોલ ટીપાવા લાગ્યા છે, ગુલાલની છોડો ઉડવા લાગી છે, રાજકીય પાર્ટીઓએ મતદારોને રીઝવવા એડી ચોટીનું જોર લગાવ્યું છે, ભાજપ અને કોંગ્રેસે નેતાઓની ફોજ ઉતારી દીધી છે। ભાજપે હવે સભાઓ ગજવવાની સાથે સાથે રેલીઓ યોજવાની સાથે સાથે ડોર ટુ ડોર પ્રચાર શરૂ કર્યો છે। ભાજપના યુવા મોરચા દ્વારા વિસ્તારમાં જનસંપર્ક હાથ ધરી મત માંગવામાં આવી રહ્યા છે। વધારે લીડ ત્યારે જ આવશે જ્યારે મતદાનની ટકાવારી ઊંચી જશે, એટલે અમારો પહેલો પ્રયાસ છે કે મતદાનનું ટકાવારી ઊંચી જાય। જીત અમારી નિશ્ચિત છે, લીડ વધારવાની છે। તો અપક્ષના માવજી પટેલ પણ પોતાની રીતે ગામડા ખૂંદી રહ્યા છે, જેમાં હવે નેતાઓ વચ્ચે વાર પલટવાર શરૂ થઈ ગયા છે। ચૌધરી મતદારો માટે ભાજપે આપેલા બટેંગે તો કટેંગે પર માવજી પટેલે પલટવાર કર્યો અને કહ્યું, કોઈ બટેગા નહીં, કોઈ કટેગા નહીં। તો સામે ગુલાબસિંહે પણ પલટવાર કર્યો કે અમે કોઈને બાટવા વાળા નથી, અમે કોઈને કાટવા વાળા નથી, સાથે લઈને ચાલવા વાળા છીએ। ઇધર ન કો બટેંગે ન કોઈ કટેંગે, ચૌધરી ની સર્વ સમાજ ના મતો સાથે રહેશે, સત્ય ની સાથે રહેનારો ચૌધરી સમાજ છે, અન્ય સમાજ છે, મારો દલિત સમાજ છે, મારો માલધારી સમાજ છે, મારો ઠાકોર સમાજ છે, જાગીરદાર સમાજ છે, બ્રાહ્મણ સમાજ છે, ઇતર કોમ છે, સર્વ સત્ય ની સાથે રહેનારો સમાજ ભાજપ ની વારંવાર એમનો અંગત વિષય છે। અમે કોઈને બાટવા નથી કાટવા, અમે બધા સાથે લઈને ચાલનારા છીએ અને સાથે લઈને બધા જીતશું। આ બટેંગે તો કટેંગે પર કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાએ એવું નિશાન તાક્યું કે સૌ કોઈ ચક્રાવે ચડી ગયા। ચાવડાએ તીર છોડ્યું કે વાવમાં ચર્ચા છે કે સ્વરૂપજી અલ્પેશ ઠાકોરના ઉમેદવાર છે અને માવજી પટેલ શંકર ચૌધરીના ઉમેદવાર છે। અત્યારે કોણ બટોગે કે કટોગેની વાતો કરે છે અને વાવની પેટા ચૂંટણીમાં કોણ ભાજપનો નેતા કયા ઉમેદવારને ખાનગીમાં ટેકો કરે છે એ બધા જ વાવના લોકો જાણે છે। હું હમણાં અહીંયા બજારમાં હતો ત્યારે એક ચાની કેટલી પર ચર્ચા ચાલતી હતી કે સ્વરૂપજી છે અલ્પેશભાઈ ઠાકોરના ઉમેદવાર છે અને માવજીભાઈ છે શંકરભાઈ ચૌધરીના ઉમેદવાર છે। ચૂંટણીના આ જંગમાં ભાવનાત્મક પાસા પણ ફેંકાઈ રહ્યા છે। માવજી પટેલે શાસ્ત્રી વિસ્તારમાં સભા ગજવી અને મામેરામાં મત માંગ્યાને નિવેદન આપ્યું કે પ્રભુ શ્રી રામે 14 વર્ષનો વનવાસ ભોગવ્યો હતો અને મેં તો 30 વર્ષનો ભોગવ્યો છે। સામે કોંગ્રેસના ઠાકરસિંહ રબારી તો હવે મામેરા અને પાઘડીથી આગળ વધી ગયા અને ઓઢમણાની વાત કરી ભાવનાત્મક અપીલ કરી રહ્યા છે।
ગુલાબસિંહના સમર્થનમાં ઠાકરસિંહ રવારીએ નિવેદન આપ્યું કે મારું અને ગેનીબેનનું મોસાળ છે એટલે હું ઓઢામણું માંગવા આવ્યો છું. કનાય તમારી પાસે હું વોટ નહીં પરંતુ મારું મોહાલ છે ઇન્દુભા ગેનીબેનનું મારું બેન એટલે તમારી પાસે ઓઢામણું માંગવા આવ્યો છું. આપ સૌ જુઝેણો ગુલાબસિંહનો ભરવાની તમને વિનંતી કરવા આવ્યો છું. નેતાઓની નિવેદનબાજી અને વાર પલટવારથી વાવનો રાજકીય પારો ઉચકાયો છે. નેતાઓ વાયદા અને વચનો આપવા લાગ્યા છે પણ વાવમાં મચેલી ધમાચકડી જોઈ જનતા કન્ફ્યુઝ થઈ રહી છે, જેમાં જનતા જોવે છે કંઈક અલગ અને ઝંખે છે કંઈક અલગ. જનતા જોવે છે મોટા મોટા નેતાઓના ચહેરા, પણ ઝંખે છે રોજગાર માટેની નવી તક. રોજ નવા વાયદાની વણઝાર જુએ અને સાંભળે છે જનતા, પણ ઝંખે છે જીઆઈડીસી, જેની માંગ ઘણા લાંબા સમયથી છે. જનતા બટેંગે કટેંગે પાઘડી ઓઢામણ આ બધું જોઈ સાંભળી રહી છે, પણ એમને જોઈએ તો જિલ્લા કક્ષાની હોસ્પિટલ છે. રેલીઓ સભાઓ અને સામાજિક ટોણા પણ જોઈ રહી છે જનતા, પણ એમને રેલવેથી લઈ અને સારું ટ્રાન્સપોર્ટેશન માટેનું નેટવર્ક જોઈએ છે. વાવમાં જામેલા ત્રિપાંખિયા જંગથી હાલત એવી થઈ છે કે મતદારોની સાથે સાથે રાજકીય પાર્ટીઓ પણ અસમંજસમાં છે કે વાવમાં થશે શું. ભાજપ અને કોંગ્રેસમાં ડર બેઠો છે. ભાજપને ડર છે માવજી પટેલ ચૌધરી વોટ બેંક તોડશે. સાથે જ ભાજપની બીજી ચિંતા છે બનાસકાંઠાના નારાજ નેતાઓ તેમનો ખેલ તો નહીં બગાડે ને. કોંગ્રેસને ડર છે આ વખતે ઠાકોર વોટ બેંક ક્યાં જશે, કારણ કે રાજપૂત ઉમેદવાર મેદાનમાં છે. સાથે કોંગ્રેસને એક ડર એ પણ છે કે ગુલાબસિંહ બહારના છે ને, આ વાત ક્યાંક નુકસાન તો નહીં કરે ને. અને તેને કાઉન્ટર કરતા ગેનીબેન 3 વર્ષ ખેતર ભાડે આપવાની વાત કરી રહ્યા છે. માવજી પટેલને પણ ડર લાગી રહ્યો છે કે આ વખતે ચૌધરી સમાજ તેમને ટેકો આપશે કે નહીં, સાથે અન્ય સમાજ તેમને ઉમેદવાર તરીકે કેવી રીતે જોઈ રહ્યા છે, શું અન્ય સમાજનો પણ ટેકો મળશે કે કેમ. ભાજપના કથિત ડર એટલે કે માવજી પટેલને લઈ પ્રભારી અર્જુનસિંહ ચૌહાણે કહ્યું કે માવજી પટેલ ખુલ્લા પડી ગયા છે, એમને કોનું ફંડિંગ છે એ સમાજ જાણે છે, એમનાથી કોઈ નુકસાન ભાજપને થવાનું નથી. રહી માવજીભાઈની વાત, માવજીભાઈનું કોને પ્રોત્સાહન છે, કોના પૈસાથી લડે છે, આ બધો વિષય સ્પષ્ટ થઈ ગયો, સમાજ જાણે છે. અને આપણો ચૌધરી સમાજ એ ભારતીય જનતા પાર્ટીની મૂડી છે. ભારતીય જનતા પાર્ટી હંમેશા એ ચૌધરી સમાજની ચિંતા કરી છે અને ચૌધરી સમાજે પણ એ પૂરક રહીને જ્યારે જરૂર પડે ત્યારે એ કામ કર્યું છે. અફવાઓ અને નાની મોટી વાતો આવે છે કે ચૌધરી સમાજ આમ થશે આમ થશે, પણ ગઈકાલે જે કાર્યક્રમ થયો, 3000થી વધુ યુવાનોએ જે કાર્યક્રમમાં ભાગ લીધો અને વિજયના ઉત્સાહ સાથે વિશ્વાસ સાથે આ કાર્યક્રમ સંપન્ન થયો, એક સ્ટ્રોંગ મેસેજ એ સામેવાળા મિત્રોને મળી ગયો છે. વાવમાં પૂરજોશમાં ચૂંટણી પ્રચાર ચાલી રહ્યો છે અને તેના પર કોંગ્રેસના સાંસદ ગેનીબેને આડકતરો ઈશારો કર્યો છે કે ચૂંટણીમાં દારૂ ઉતરશે, લોકોને પીવડાવાશે, માહોલ ખરાબ કરાશે, ત્યારે આવનાર 3 દિવસ સાચવી લેજો, ગામનું વાતાવરણ બગડવા ન દેતા. તારી બુદ્ધિ આ બધું રહેશે, જેમ કે આલવા વાળા અત્યારે મળી રહ્યા ને પાછા, આ નેતો આ કે ભેડો આ કઈ કરો, 2-3 જણા ફાઈટ મેલો એટલે કમસે કમ વાતાવરણ બગાડે, પણ આ બધાને સહન કરી લેજો. તેરમી તારી બુદ્ધિ ઈરાએ ઓછું પીએ ને એમના શરીરમાં કઈ નુકસાન ના થાય એ પહેલું જોજો, જેમ કે આ 2-3 દાડા તો પાવા વાળા મળશે પણ પછી નહીં મળે. અને ગામનું ભાઈચારાનું વાતાવરણ, ભાઈચારાની ભાવના એ ચાય ના ઠૂકે એનું પણ જોજો. વાવમાં ખરા ખરીનો જંગ જામ્યો છે. રાજકીય પાર્ટીઓએ નેતાઓની ફોજ ઉતારી એડી ચોટીનું જોર લગાવી દીધું છે. પ્રચારના ઢોલ નગારા વાગી રહ્યા છે અને શાબ્દિક જંગ પણ જામ્યો છે. મતદારોને રીઝવવા નેતાઓ ભાવનાત્મક અપીલ પણ કરી રહ્યા છે. મામેરા પાઘડી અને ઓઢમણાની વાતો શરૂ થઈ ગઈ છે, પણ આ જંગ એ જ જીતશે જે નેતા જનતાની નાડ પારખી શકશે. બ્યુરો રિપોર્ટ, સંદેશ ન્યૂઝ.